અમદાવાદમાં ઓમ એજ્યુકેશન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા 1 ડિસેમ્બરે નેશનલ આઇકોન એવોર્ડ 2019નું આયોજન કરાયું, જેનું આયોજન શિક્ષણ ક્ષેત્રે સમર્પિત વ્યક્તિત્વના સન્માન માટે અમદાવાદના મોન્ટેક્રિસ્ટો બેન્ક્વેટ ખાતે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બોલિવૂડના પ્રખ્યાત અભિનેત્રી ઉર્મિલા માંતોડકર મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષણ અને શિક્ષકો એક જ સિક્કાની બે બાજુ છે, પરંતુ તેમના કાર્યને વેગ આપવો અને મંચ પર તેમની આગવી કાર્યશૈલીને બિરદાવવી અત્યંત જરૂરી છે. એજ્યુકેશન સાથે જોડાઈને સમાજને કંઈક નવું આપવું એ ગંગાને પૃથ્વી પર લાવવા જેવું ભગીરથ કાર્ય છે. આ પ્રકારના કઠિન લક્ષ્યને હાંસલ કરવા માટે ઓમ એજ્યુકેશન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા 1 ડિસેમ્બરે નેશનલ આઇકોન એવોર્ડ 2019નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પદ્મ સાહિત્ય ક્ષેત્રે જોડાયેલા વિષ્ણુ પંડ્યા, અમીબેન ઉપાધ્યાય, રાજેન્દ્રભાઈ ઉપાધ્યાય ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. આ એક ભારતીય ઇતિહાસનો સૌથી મોટો નેશનલ એજ્યુકેશન આઇકોન એવોર્ડ હતો. આ દિવસના સાક્ષી બનવા માટે બોલિવૂડના પ્રખ્યાત અભિનેત્રી અને પૂર્વ કોંગ્રેસી નેતા ઉર્મિલા માતોડકર આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. Well, it's lovely to be in Ahmedabad. और खूबसूरत बात यह है कि सुबह सुबह मैंने जैसे ही पर्दा खोला मुझे साबरमती के भी दर्शन हुए, तो और भी धन्य धन्य और खूबसूरत लगा. बट स्पेशलिटी ऑफ कोर्स टुडे इज टू कम हियर फॉर द ओम एडुकॉन अवार्ड्स, बिकॉज नॉट मेनी पीपल नो हाउ वेल एजुकेटेड एंड आई पर्सनली एम, एंड आई बिलीव इन एजुकेशन अलॉट, एंड देयर फॉर दिस काइंड ऑफ इवेंट शुड हैपन मोर ऑफ्टन. So all I can say is a very big congratulations and thank you to Dr. Gujar here for making me a part of all of this today. આ સાથે લેફ્ટનન્ટ જનરલ જયપ્રકાશ નહેરા, સબલવંતસિંહ રાજપૂત, અમરીશ ડેર, કિંજલ દવે, જસ્ટિસ કે એ પુંજ, અમિતભાઈ ઠાકર અને અશોક ગુર્જર સાથે મનુ રબારી વગેરે પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય શિક્ષણ આઇકોન એવોર્ડ 2019ને યુનાઇટેડ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ નોમિનેટ કરવામાં આવ્યો હતો, કારણ કે એક જ કલાકમાં ઓપન કરવામાં આવેલા નોમિનેશન રાઉન્ડમાં હાઈએસ્ટ નંબર નોમિનેશન ના મળ્યા હતા, જેથી યુનાઇટેડ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડની અંદર પણ તેને સ્થાન મળશે. પહેલી તારીખ ડિસેમ્બર રવિવાર અમદાવાદમાં હિસ્ટ્રીનો બિગેસ્ટ એજ્યુકેશન આઇકોન એવોર્ડનું આયોજન થયું, જે ઓમ એજ્યુકોન દ્વારા આયોજન થયું. આ એવોર્ડની શરૂઆત વેબસાઇટ ઓનલાઈન નોમિનેશનથી થઈ, જેમાં 1 કલાકની અંદર 2000થી વધારે નોમિનેશન આવ્યા અને આ ઇવેન્ટને વર્લ્ડ રેકોર્ડનું સ્થાન મળ્યું. બીજું એ કહીશ કે આ નોમિનેશન થયા બાદ અમારા જ્યુરી મેમ્બર જેવા કે વિષ્ણુ પંડ્યા સાહેબ પદ્મશ્રી, રાજેન્દ્ર ઉપાધ્યાય સાહેબ, પ્રોફેસર અમી ઉપાધ્યાય, એમને શોર્ટલિસ્ટ કર્યા અને એમાં ભારત દેશના ખૂણા ખૂણાના આ 12000થી વધારે નોમિનેશન જે થયા એમાંના 60 બેસ્ટ વ્યક્તિઓને સિલેક્ટ કરવામાં આવ્યા છે. એક્સેપ્ટ દેટ આ જે 60 એવોર્ડ છે એમાં ગુજરાતના 12 સંસ્થાઓને એવોર્ડ આપવામાં આવે છે, જેમાં પ્રી સ્કૂલથી લઈ અને યુનિવર્સિટીનો સમાવેશ થાય છે. એટલે કે એજ્યુકેશન નામની આ છત નીચે આવતું કોઈ પણ વ્યક્તિને આમાં નોમિનેશન કર્યું છે અને 60 વ્યક્તિઓને આપણે એવોર્ડ આપી રહ્યા છીએ. તો આ પ્રસંગે આ કાર્યક્રમના આયોજક ડોક્ટર ઉમેશ ગજ્જરે જણાવ્યું હતું કે શિક્ષણ એ કોઈપણ સમાજના પાયાના પથ્થર સમાન છે. એક જ સમાજ માત્ર શિક્ષણના કારણે આર્થિક, સામાજિક અને આધ્યાત્મિક વિકાસ કરી શકે તેમ છે. શિક્ષકો સમાજને વિકાસ તરફ દોરવાનો પ્રયત્ન કરે છે તે ખરા અર્થમાં સન્માનનીય વાત છે. શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે અને સીધી કે પછી આડકતરી રીતે સંકળાયેલા હોય તો તેમને પ્રોત્સાહિત કરવા માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અદિત પટેલ, નિર્માણ ન્યૂઝ.